વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું દહીં વડા। આ દહીં વડાની અંદર આપણે સોડા, ઈનો અથવા તો બેકિંગ સોડા કાંઈ પણ યુઝ નહીં કરીએ તો પણ તે એકદમ નરમ દહીં વડા બનશે। તો ખૂબ જ આસાનીથી નરમ દહીં વડા બની જાય તેની શરૂઆત કરીશું। તો તેના માટે અહીંયા મેં 1 કપ અડદની દાળ અને અડધો કપ મગની દાળ લીધેલી છે। સૌપ્રથમ આપણે એક બાઉલમાં અડદની દાળ નાખીશું, તેમાં પાણી નાખી અને તેને ધોઈને તૈયાર કરીશું। સારી રીતે ધોવાઈ જાય એટલે તેમાંથી પાણી કાઢી નાખીશું। આ રીતે આપણે 3 થી 4 પાણીએ દાળને ધોઈને તૈયાર કરી લઈએ। વારંવાર પાણી બદલાવાથી તે એકદમ સારી રીતે ધોવાઈને તૈયાર થઈ જાય છે। હવે આ દાળ ધોવાઈને તૈયાર થઈ ગઈ છે, તેમાં આપણે પાણી નાખીને રાખીશું। એ જ રીતે આપણે મગની દાળ પણ 2 થી 3 પાણીએ ધોઈને તૈયાર કરી લઈએ અને તેમાં પણ પાણી ભરીને હવે આ બંને દાળને આપણે 4 થી 5 કલાક માટે પલાળવા માટે મૂકી દઈશું। હવે આપણી બંને દાળ સરસ આ રીતે 5 કલાક પછી પલળીને સરસ તૈયાર થઈ ગઈ છે। મગની દાળ પણ સરસ પલળી ગઈ છે। હવે મિક્સર જાર લઈ તેમાં આપણે દાળને આ રીતે પાણી નિતારી જારમાં લઈ લઈએ। દાળને આપણે આ રીતે પાણી નિતારીને જ લેવાની છે, પછી તેને પીસીને તૈયાર કરી લેવી। હવે અડદની દાળને આપણે પીસીને તૈયાર કરીએ। અડદની દાળ પીસાયેલી એક બાઉલમાં લઈ લઈએ। આ દાળ પીસતી વખતે પાણી એડ ન કરવું, અથવા તો જરૂર લાગે તો 2 ચમચી જ પાણી એડ કરી શકાય છે, વધારે પાણી નથી નાખવાનું। એ જ રીતે આપણે મગની દાળ પણ પીસી લઈએ। આ દાળને પણ આપણે આ જ રીતે પાણી નિતારીને પીસી લેવાની છે। હવે આપણી મગની દાળ પણ ક્રશ થઈને તૈયાર થઈ ગઈ છે, તેને પણ આપણે એ જ બાઉલમાં નાખીશું। આ રીતે બંને દાળ પીસીને તૈયાર કરી લીધેલી છે, તેને હવે સારી રીતે મિક્સ કરી લઈએ। આ દાળને આપણે આ જ રીતે 8 થી 10 મિનિટ માટે એક જ સાઈડ આ રીતે હલાવીને ફેટી લેવાનું છે। આ રીતે કરવાથી આ ખીરું એકદમ ફ્લફી થઈ જશે। આ દહીં વડાની અંદર આપણે સોડા અથવા તો ઈનો પાવડર, બેકિંગ પાવડર કાંઈ પણ યુઝ નહીં કરીએ તો પણ આ પ્રોસેસ કરવાથી દહીં વડા એકદમ સોફ્ટ બને છે। અત્યારે હું સ્પૂનથી એક સાઈડ હલાવી રહી છું, હાથથી પણ કરી શકો। 10 મિનિટ બાદ આ ખીરું સરસ પોહીને તૈયાર થઈ ગયું છે, તેને આ રીતે ચેક કરવું, નીચે ન પડે તો આપણું ખીરું બરાબર છે, તો તૈયાર થઈ ગયું છે। હવે તેમાં મસાલા કરીશું। 1 ટેબલ સ્પૂન આખું જીરું નાખીશું, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1/4 કપ દ્રાક્ષ। હવે બધું બરાબર મિક્સ કરી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે આપણે વડા માટેનું ખીરું તૈયાર છે। હવે આપણે વડા તળીને નાખવા માટેનું પાણી તૈયાર કરી લઈએ। 1 કપ ઠંડુ પાણી લીધેલું છે, તેમાં 1 કપ ગરમ પાણી નાખીશું। આ પાણી આપણે વધારે ગરમ નહીં એ રીતનું રાખવાનું છે। અત્યારે આપણે 1 લીટર જેટલું પાણી લીધેલું છે, તેમાં ચપટી હિંગ નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, મિક્સ કરી લઈએ। હવે આ વડા પલાળવા માટેનું પાણી તૈયાર છે। હવે આપણે વડા બનાવી લઈએ। તેલ આપણું ગરમ થઈ ગયું છે, પહેલા આપણે આ ઠંડા પાણીવાળા ભીના કરી લેવા, ત્યારબાદ આપણે વડા બનાવી લઈએ। વડા બનાવીને તરત આપણે તેના ઉપર આ રીતે તેલનો છંટકાવ કરવો।
આ રીતે વડા સરસ એકદમ ફૂલીને તૈયાર થાય છે. હવે આ વડાને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીને તૈયાર કરી લઈએ. આ વડાની અંદર આપણે સોડા, ઈનો કે બેકિંગ પાવડર કાંઈ પણ યુઝ નથી કર્યો તો પણ એકદમ સોફ્ટ બને છે. તમે જોઈ શકો છો વડા એકદમ સોફ્ટ છે. હવે આ વડા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે. બહાર લઈ લઈએ. વડાને આપણે જે પાણી તૈયાર રાખ્યું હતું તેમાં નાખીશું. વડાને આપણે 30 મિનિટ માટે પાણીમાં રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજા વડા પણ બનાવીને તૈયાર કરી લઈએ. વડા તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે મીઠું દહીં પણ તૈયાર કરી લઈએ. એક બાઉલ લીધેલું છે. તેના ઉપર સ્ટ્રેનર લઈ તેમાં આપણે 2 કપ દહીં લઈશું. દહીંને આપણે આ રીતે એકદમ સરસ ચાળીને તૈયાર કરી લઈએ. તેમાં 3 થી 4 ચમચી ખાંડ નાખીશું. મિક્સ કરી લઈએ. જે રીતનું ગળ્યું દહીં જોઈએ એ રીતે તમે ખાંડ એડ કરી શકો. તો આ દહીં તૈયાર થઈ ગયું છે. વડા આ રીતે એકદમ સોફ્ટ અને પોચા તૈયાર થાય છે. 30 મિનિટ બાદ આપણા વડા એકદમ સરસ પાણીમાં પલળી ગયા છે. તેને આ રીતે પોચા પોચા હાથથી પાણી નિતારી લેવું. પ્લેટમાં મૂકતા જઈએ. હવે તેના ઉપર ગળ્યું દહીં બનાવ્યું હતું તે રેડીશું. તેના ઉપર જીરું પાવડર, ચંચળ પાવડર, લાલ મરચું પાવડર, આંબલીની ચટણી, પુદીનાની ચટણી, પલાળેલી બુંદી, દાડમના દાણા, તો તૈયાર છે એકદમ સોફ્ટ, એકદમ નરમ એવા દહીંવડા. આ રીતે તમે પણ દહીંવડા જરૂરથી બનાવજો. આ દહીંવડા એકદમ સોફ્ટ બને છે. તો તમને આજની રેસીપી જરૂરથી પસંદ આવી હશે. તો આ ખૂબ જ આસાન રીતથી દહીંવડા જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.